વિદ્યાર્થી મિત્રો, ઓનલાઈન વિડીયોમાં આપનું સ્વાગત છે। આપણે વાત કરતા હતા ધોરણ 12 માં ભાગ નંબર 2 આંકડાશાસ્ત્રમાં ચેપ્ટર નંબર 4 લક્ષ। અને અગાઉના લેક્ચરમાં આપણે ત્રણ સ્વરૂપની વાત કરી હતી। પહેલું હતું સામીપ્ય સ્વરૂપ। સામીપ્ય સ્વરૂપ કેવું હતું તો કે n a ડેલ્ટા। બીજું સ્વરૂપ હતું અંતરાલ સ્વરૂપ। તો અંતરાલ સ્વરૂપ કેવું હતું તો કે a માઇનસ ડેલ્ટા a પ્લસ ડેલ્ટા। અને ત્રીજું હતું માનાંક સ્વરૂપ। માનાંક સ્વરૂપ કેવું હતું તો કે x માઇનસ a લેસ દેન ડેલ્ટા। આ ત્રણેય સ્વરૂપ ઉપરના આપણે દાખલા જોઈ ગયા હતા કે ભાઈ માનાંક સ્વરૂપ હોય તો એને અંતરાલ સ્વરૂપ છે અને સામીપ્ય સ્વરૂપમાં ફેરવવાનું, અથવા અંતરાલ સ્વરૂપ આપેલું હોય તો માનાંક સ્વરૂપ, સામીપ્ય સ્વરૂપ, આવા અંદરો અંદર જે સ્વરૂપ ફેરવવાના હતા એને આપણે 4.1 માં દાખલાઓ જોયા હતા। ત્યારબાદ આજે નવો ટોપિક આવે છે, કોષ્ટકની રીતે આપણે લક્ષની વેલ્યુ મેળવવાની છે, બરાબર। તો કોષ્ટકની રીતે મેળવવાની તો પહેલા x ટેન્ડ્સ ટુ a એનો અર્થ આપણે સમજી લઈએ। આને વંચાઈશું તો કે x ટેન્ડ્સ ટુ a નો અર્થ શું થાય તો કે જો કોઈ ચલ x ની કિંમત ઘટાડવાની કે વધારવાની, એટલે કે તમને કોઈ x આપ્યો હોય, બરાબર, એની જે આ a છે એ કોણ છે તો કે વાસ્તવિક સંખ્યા છે, જે આપણે અગાઉના લેક્ચરમાં ચર્ચા કરી ગયા હતા। તો કે જો કોઈ ચલ x ની કિંમત ઘટાડતા કે વધારતા કોઈ એક ચોક્કસ સંખ્યા a ની ખૂબ જ નજીક જતી હોય તો શું કહેવાય તો કે x ને a નું અનુલક્ષે છે તેમ કહેવાય, બરાબર। હમણાં આપણે દાખલા જોશે એટલે વધારે ક્લિયર થશે। જો કોઈ ચલ x ની કિંમત ઘટાડતા કે વધારતા કોઈ એક ચોક્કસ સંખ્યા જે તમને a આપેલી છે a એની ખૂબ જ નજીક જઈને લાવવામાં આવે તો શું કહેવાય તો કે x છે એ ના અનુલક્ષી છે। સંકેતમાં શું કહેવાય તો કે સંકેતમાં કહેવાય x ટેન્ડ્સ ટુ a। દાખલા તરીકે મેં લખ્યું છે કે x ટેન્ડ્સ ટુ 1, એટલે આપને ખબર છે સંખ્યા રેખામાં કોણ આવે તો કે 1 અહીં વચ્ચે હોય, 1 ની પહેલા કોણ આવે તો કે 0.9, 1 ની પછી કોણ આવે તો કે 1.1। પણ વાસ્તવિક સંખ્યામાં આપને ખબર છે કે ભાઈ 0.9 અને 1 ની વચ્ચે ઘણી બધી સંખ્યા આવે। 0.9 પછી 0.99 પછી 0.999 આવી રીતે ગેપમાં લેતા જશે। પણ સંખ્યા યાદ કેમ રાખવાની તો યાદ રાખજો કે તમને જે સંખ્યા આપી હોય ને અહીંયા 1 આપેલા છે તો કે હા, તો 1 ની આગળની સંખ્યા કઈ લેવાની તો 0.1 બાદ કરી નાખવાના। ફરીથી કહું છું, 1 આપેલો છે તો 1 ની આગળની સંખ્યા શું લેવાની તો કે જે સંખ્યા આપેલી એમાંથી 0.1 બાદ કરી નાખવાના, પછી સંખ્યાનું રિપીટ કરતું જવાનું। અને પાછળની સંખ્યા જોતી હોય તો શું કરવાનું 0.1 ઉમેરી દેવાના। આગળની સંખ્યા જોતી હોય તો 0.1 બાદ કરી નાખવાના, એટલે 1 માંથી 0.1 બાદ થાય એટલે 0.9 અને 1 માં 0.1 ઉમેરી દો એટલે 1.1, પછી સંખ્યાની આગળની સંખ્યા તમારે લખતી જવાની છે। તો એનો મતલબ એવો કે 0.9 પછી 0.99 0.999 અને 1, તો આ ડાબી બાજુએથી આવે છે તો આનો મતલબ એવો થાય કે x છે એ 1 ને ડાબી બાજુએથી અનુલક્ષે છે, અને આ જમણી બાજુએ આવે છે તો એનો મતલબ શું થાય તો કે x છે એ 1 ને કઈ બાજુથી તો કે જમણી બાજુએથી અનુલક્ષે છે। એવું જ બીજું ઉદાહરણ છે x ટેન્ડ્સ ટુ 0। તો હમણાં વાત કરી 0 આપેલા છે, 0 માંથી 0.1 બાદ કરી નાખો એટલે 0.1 માઇનસમાં, અને આ બાજુ 0.1 ઉમેરી દો, પછી સંખ્યા લખતા જાઓ તો એનો મતલબ શું થયો તો કે x છે એ 0 ને ડાબી બાજુએથી અનુલક્ષે છે, અને આ બાજુથી વાત કરી તો x છે 0 ને જમણી બાજુએથી અનુલક્ષે છે। ત્યાર પછીનું ઉદાહરણ નંબર 5 છે, લિમિટ x ટેન્ડ્સ ટુ 3 2x પ્લસ 5 ની કિંમત કોષ્ટકની રીતે મેળવવાની છે। એટલે આપણે જે હમણાં ડાબી બાજુથી અનુલક્ષે છે, જમણી બાજુથી અનુલક્ષે છે, એ રીતે આપણે કોષ્ટકમાં કિંમત મેળવવાની છે। જે આપણે હમણાં વાત કરી હતી કે કોઈ એકની નજીક લઈ આવવામાં આવે યા કોષ્ટકની ઉપરથી તમને વધારે ખ્યાલ આવશે। તો કે અહીંયા 3 કિંમત આપેલી છે કે x ટેન્ડ્સ ટુ 3। તો હમણાં વાત કરી હતી કે ડાબી બાજુએ જવું હોય તો 0.1 શું કરવાના બાદ, તો 3 માંથી 0.1 બાદ થાય એટલે 2.9, પછી 2.99 2.999 આવી રીતે આયલા જાય। જમણી બાજુએથી વાત કરી તો કે જમણી બાજુ શું કરતા હતા 0.1 ઉમેરતા હતા તો કે 3.1 3.01 3.001 આવી રીતે આયલા જાય। ફરીથી કહી દઉં, ડાબી બાજુએથી જ્યારે વાત કરતા હોય ત્યારે શું કરવાનું તો કે 0.1 બાદ કરવાના, અને જમણી બાજુએથી વાત કરતા હોય તો 0.1 શું કરવાના તો કે ઉમેરવાના। બસ હવે કિંમત મૂકતા જાઓ, x ની જગ્યાએ 2.9 મૂકો એટલે શું થશે તો કે 2.9 ગુણ્યા 2 એટલે 29 ગુણ્યા 2 કરી નાખો જી,
29 ગુણ્યા 2 2 9 18 આંકડો વધી 1 2 2 4 ને 1 5 એટલે 5.8 આવ્યા 5.8 માં 5 શું કરી દેવાના તો કે પ્લસ એટલે જવાબ શું આવશે 10.8 2.99 મૂકો x ની જગ્યાએ એટલે 2.99 ગુણ્યા કેટલા કરી નાખવાના 2 અને એમાં 5 ઉમેરશો એટલે જવાબ શું આવશે 10.98 એ રીતે 2.999 મૂકશો એટલે જવાબ શું આવશે 10.998 આવી રીતે ચાલ્યા જશે એવી જ રીતે જ્યારે x ની જગ્યાએ 3.1 મૂકો તો કે 3.1 x ની જગ્યાએ મૂકો અને ગુણ્યા કેટલા કરી નાખવાના 2 તો કે 3.1 ગુણ્યા 2 કરી નાખો એટલે 2 1 2 2 તેરી 6 6.2 પ્લસ કેટલા કરવાના 5 એટલે જવાબ આવશે 11.2 હવે તો કે x ની જગ્યાએ 3.01 મૂકવાના ગુણ્યા કેટલા કરવાના 2 અને એમાં કેટલા ઉમેરવાના તો કે 5 તો જવાબ આવશે 11.02 હવે x ની જગ્યાએ તો કે 3.001 મૂકવાના અને એમાં કેટલા ગુણ્યા કેટલા કરવાના 2 અને ઉમેરવાના કેટલા 5 તો જવાબ આવશે 11.002 આવી રીતે આઈલા જશે તો એનો મતલબ એવો થયો કે x ની કિંમત જો તમે 2 ની એટલે કે 2.9 થી 3 ની નજીક જાવ જો ત્યારે જો 10.8 10.98 10.998 એટલે 11 ની નજીક જઈ રહ્યા છે અને જ્યારે x ની કિંમત 3.1 3.01 3.001 આ પણ તમે 3 ની નજીક જાવ છો ત્યારે x ની કિંમત જો 11 ની નજીક જઈ રહ્યા છે એટલે કે કોષ્ટક પરથી માલુમ પડ્યું કે x ની કિંમત ઘટાડતા કે વધારતા 11 ની નજીક કિંમત જાય છે એટલે કે સંકેતમાં લખવું હોય એટલે કે જ્યારે x ની કિંમત 3 ની નજીક જાય ત્યારે f of x ની કિંમત કેની નજીક જાય તો કે 11 ની નજીક જાય છે છેલ્લે તો કે લિમિટ x ટેન્ડ્સ ટુ 3 જે આપણી રકમ હતી લખી નાખો હવે શું કરવાનું તો કે છેલ્લે જે બગડો છે x ની જગ્યાએ કેવળ મૂકી દેવાના તો કે 3 2 તેરી 6 પ્લસ 5 એટલે જવાબ શું આવ્યો 11 ફરીથી જુઓ તો કે x ટેન્ડ્સ ટુ 3 આપેલા છે એટલે આપણે હમણાં વાત કરી ડાબી બાજુએ વાત કરો તો 0.1 શું કરી દેવાના બાદ અને જમણી બાજુએ 0.1 ઉમેરી દેવાના પછી કિંમત લખી નાખવાની પેલા શું કરવાનું તો કે x ની જગ્યાએ કિંમત મૂકી દીધી 2.9 ગુણ્યા 2 એમાં શું ઉમેરી દેવાના 5 એટલે જવાબ આવશે 10.8 એવી રીતે બધી કિંમત મેળવતી જવાની આ બાજુ પણ સેમ ટુ સેમ એમ x ની જગ્યાએ પેલા 3.1 મૂકવાના 3.1 ગુણ્યા 2 પ્લસ 5 એટલે જવાબ આવશે 11.2 પછી તો કે x ની જગ્યાએ શું મૂકવાના 3.01 ગુણ્યા 2 પ્લસ 5 એટલે જવાબ આવશે 11.02 હવે કોષ્ટક ઉપરથી હું અનુમાન લગાવ્યું તો કે કોષ્ટક ઉપરથી આપણને એવું જોવા મળ્યું કે જ્યારે 3 ની નજીક કિંમત જઈ રહી છે 3 ની જ્યારે નજીક કિંમત જઈ રહી છે ત્યારે f of x ની કિંમત કેની નજીક જઈ રહી છે તો કે 11 ની નજીક જઈ રહી છે આ બાજુ જમણી બાજુથી અનુલક્ષીને આપણે વાત કરી તો કે જ્યારે 3.1 થી 3 ની નજીક જઈ રહી છે કિંમત ત્યારે આપણને શું માલુમ પડ્યું તો કે f of x ની કિંમત 11 ની નજીક જઈ રહી છે એટલે આપણે લખેલું કે ભાઈ એટલે કે કોષ્ટક ઉપરથી આપણને માલુમ પડ્યું કે x ની કિંમત તમે વધારો કે ઘટાડો તો કિંમત કેની નજીક જાય તો કે 11 ની નજીક જાય છે ત્યાર પછીનું ઉદાહરણ છે 6 લિમિટ x ટેન્ડ્સ ટુ -1 x² - 1 છેદમાં x + 1 x બિલોંગ્સ ટુ r - -1 ની કિંમત કોષ્ટકની રીતે મેળવવાના છે તો યાદ રાખજો જ્યારે ભાગાકાર સ્વરૂપે દાખલો આપેલો હોય કારણ કે આ ભાગાકારમાં નીચે જે x + 1 તો જ્યારે ભાગાકાર સ્વરૂપે દાખલો આપેલો હોય ત્યારે કોષ્ટકની રીતે દાખલો તમારે ચાલુ નથી કરવાનો પેલા ચેક કરવાનું છે કે છેદ છે એ છેદ 0 છે કે નહીં જો છેદ 0 હોય તો કોષ્ટકની રીતે દાખલો નહીં થાય પેલા તમારે અવયવ પાડવા પડશે અને છેદ 0 ન હોય તો તમે ડાયરેક્ટ કોષ્ટકની રીતે દાખલો કરી શકો છો તો પેલા અહીંયા ચેક કરો તો કે છેદ 0 છે કે નહીં તો કે x² - 1 છેદમાં x + 1 કિંમત કઈ છે તો કે -1 છે તો કે x ની જગ્યાએ -1 મૂકો તો -1 નો સ્ક્વેર -1 -1 + 1 શું થઈ ગયું અહીંયા છેદ તો કે -1 માંથી 1 જાય એટલે જવાબ આવ્યો 0 ઉપર ભલે જે 0 આવે કે ન આવે ઉપરનું કાંઈ જ મળ્યું નથી નીચે છેદમાં 0 આવવા જોઈએ નહીં
અત્યારે છેદ 0 આવ્યો એટલે પહેલે પહેલા શું કરવાના તો કે પહેલે પહેલા તમારે અવયવ પાડવા પડશે તો કે અવયવ પાડો જી તો કે લિમિટ x ટેન્ડ્સ ટુ -1 x² - 1 છેદમાં x + 1 લિમિટ x ટેન્ડ્સ ટુ -1 અહીંયા તફાવતની રીતે અવયવ પાડો એટલે x - 1 x + 1 છેદમાં x + 1 x + x + 1 શું થઈ ગયા તો કે ઉડી ગયા એટલે વધ્યું કોણ તો કે લિમિટ x ટેન્ડ્સ ટુ -1 કૌંસમાં x - 1 હવે તો કે હવે તમારે છેદ અહીંયા આપેલો જ નથી એટલે હવે આપણે કોષ્ટકની રીતે દાખલો ગણી શકીએ તો કે ભાઈ x ની કિંમત ડાબી બાજુના અનુલક્ષીને કેટલી થાય અને જમણી બાજુના અનુલક્ષીને કેટલી થાય તો કે ડાબી બાજુ આપણે ખબર છે કે 0.1 શું કરતા બાદ કરતા એટલે -1 છે એમાં તમે 0.1 બાદ કરો એટલે જવાબ આવે -1.1 પછી -1.0 આવી રીતે ચાલ્યા જાય અને જમણી બાજુની વાત કરી તો -1 છે એમાં 0.1 ઉમેરવાના -1 માં 0.1 ઉમેરવાના એટલે જવાબ આવશે -0.9 -0.99 0.999 0.9999 બરાબર બસ હવે ખાલી x ની જગ્યાએ કિંમત મૂકતા જાઓ એટલે તમારો જવાબ આવી જાય x ની જગ્યાએ પહેલા કિંમત મૂકવાની છે -1.1 x ની જગ્યાએ કિંમત મૂકશો એટલે કે -1.1 -1 એટલે જવાબ આવશે -2.1 પછી x ની જગ્યાએ કિંમત મૂકો -1.01 એટલે કે x ની જગ્યાએ -1.01 માંથી -1 બરાબર x ની જગ્યાએ -1.01 અને એમાંથી 1 બાદ કર્યા બરાબર એટલે માઈનસ માઈનસ આપને ખબર છે નિશાની માઈનસ રહે ને સરવાળો થાય એટલે જવાબ આવશે -2.01 એવી રીતે -1.001 કિંમત મૂકશો જવાબ આવશે -2.001 એવી રીતે કિંમત મૂકશો x ની જગ્યાએ -1.001 એટલે જવાબ આવશે -2.001 આવી રીતે ચાલ્યા જશે એવી જ રીતે જ્યારે x ની જગ્યાએ -0.9 મૂકો x ની જગ્યાએ -0.9 -1 તો જવાબ આવશે -1.9 એવી રીતે -0.99 મૂકો એટલે જવાબ આવશે -1.99 x ની જગ્યાએ -0.999 મૂકશો -1.999 અને એવી જ રીતે x ની જગ્યાએ -0.9999 મૂકશો એટલે 1.9999 આવી રીતે ચાલ્યા જશે યાદ રાખજો x ની કિંમત અહીંયા નથી મૂકવાની આપણું જે સાદરૂપ આપેલું છે એની અંદર મૂકવાની છે x ની કિંમત જે સાદરૂપ આપેલું છે એની અંદર મૂકતા જાઓ હવે તો કે કોષ્ટક ઉપરથી આપણે અનુમાન કરો જી શું લાગે છે તો કે ભાઈ 1.1 થી 1 ની નજીક જ્યારે જાવ છો ત્યારે કિંમત કેની નજીક જાય છે તો કે 2 ની નજીક જાય છે અને આ બાજુ તો કે 0.9 થી તમે જ્યારે 1 ની નજીક જાવ છો એટલે શું થાય છે તો કે -1.9 1.999 સોરી 1.99 1.999 એટલે કે 2 ની નજીક જાય છે એટલે કે ભાઈ કોષ્ટક ઉપરથી માલુમ પડ્યું કે x ની કિંમત વધારતા કે ઘટાડતા f of x ની કિંમત કેની નજીક જાય છે તો કે -2 ની નજીક જાય છે એટલે કે સંકેતમાં લખો જી x ની કિંમત જ્યારે -1 ની નજીક જાય ત્યારે f of x ની કિંમત કેની નજીક જાય તો કે -2 ની નજીક જાય છે એટલે છેલ્લે વેલ્યુ મૂકી દો જી તો કે લિમિટ x ટેન્ડ્સ ટુ -1 આપણો જવાબ શું એટલે કે સાદુરૂપ વાળું શું મળ્યું હતું કે x - 1 હવે તો કે x ની જગ્યાએ -1 મૂકી દો એટલે -1 એટલે જવાબ આવી ગયો -2 તો આવી જ રીતે ઉદાહરણ જે આપેલા છે એ તમારે ગણવાના છે અને સ્વાધ્યાય 4.2 નો દાખલા નંબર જે પહેલો છે એ આ જ રીતે કોષ્ટકની રીતે જ ગણવાના છે પણ યાદ રાખજો ડાબી બાજુની કિંમત કઈ લેવાની તો કે 0.1 બાદ કરવાના અને જમણી બાજુમાં 0.1 ઉમેરવાના છે એટલે 4.2 માં પણ તમારે કોષ્ટકની રીતે દાખલા ગણવાના છે આ જ રીતે દાખલા ગણવાના છે થેન્ક યુ